સુરતના કડોદરા નગર ખાતે ભાજપના હોદ્દેદારો દ્વારા સીઆર પાટીલ સાહેબના સ્વાગતને લઈને આકડા મુખી હનુમાનસિંહ મંદિરના વિશાળ મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના નવ નિયુક્ત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબનો સૌરાષ્ટ્ર પ્રવાસ પૂરો થવા આવ્યો છે ત્યારે તેમના સુરત જિલ્લાના આગમનને ધ્યાનમાં રાખીને તેમના સ્વાગત અંતર્ગત આગામી બે દિવસ સુધીમાં કડોદરા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં 1000 જેટલા વૃક્ષના છોડ રોપવામાં આવશે. જે અંતર્ગત કડોદરા નગર યુવા મોરચાના પ્રમુખ તથા કડોદરા નગર ભાજપના હોદ્દેદારો સહિત વોર્ડના નગરસેવકો દ્વારા કડોદરા નગર ખાતે આવેલ શ્રી આંકડા મુખી હનુમાનજી મંદિરના વિશાળ મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે આગામી દિવસમાં સુધી નિરંતર ચાલુ રહેશે. નવનિયુક્ત ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હાલ સૌરાષ્ટ્રનો પ્રવાસ પૂર્ણ કરી 30 ઓગસ્ટના રોજ સુરત આવી પહોંચશે, જેમના સ્વાગત સન્માનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અંકુર દેસાઈ, પ્રમુખ સુરત જિલ્લા યુવા ભાજપા. શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આજે? આગામી 30 ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ જ્યારે સુરત જિલ્લા ભારતીય જનતા સુરત જિલ્લામાં જ્યારે આવવાના હોય એક શુભેચ્છા મુલાકાત લેવા માટે જેના તૈયારીના ભાગરૂપે બે દિવસ અગાઉ આજ રોજ કડોદરા નગર ખાતે હમો કડોદરા નગરના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકર્તાઓ તથા નગરપાલિકાના નગરસેવકો તમામ લોકો ભેગા મળી અને નગરપાલિકા વિસ્તારમાં 1000થી વધુ વૃક્ષો વાવવાનું એક આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે હનુમાનજી મંદિર ખાતે 1000થી વધુ વૃક્ષો વાવવાનો કાર્યક્રમ કરેલ છે. હનુમાનજી મંદિરે કઈ રીતે આ પસંદગી કરવામાં આવી આ સ્થળ માટે? કડોદરા નગરપાલિકા વિસ્તારમાં જગ્યાનો અભાવ તથા ગીચ વસ્તીવાળો વિસ્તાર છે, જેને માટે આ વૃક્ષોનું યોગ્ય જાળવણી કરી શકાય એને માટે નગરપાલિકામાં હનુમાનજી મંદિરની સામે દિવાલની અંદરના ભાગે આ વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે.